સુરતમાં કોંગ્રેસ દ્વારા એનપીઆરનો વિરોધ કરવામાં આવ્યો છે. વસ્તી ગણતરીની કોલમમાં એનપીઆરનો ઉમેરો થતા વિરોધ કરવામાં આવ્યો. આ અંગેના પોસ્ટરો લિંબાયત વિસ્તારમાં લગાવવામાં આવ્યા છે. સંવિધાન બચાયંગે કાગજ નહીં દિખાયંગે ના પોસ્ટર લગાવવામાં આવ્યા. લોકોને વસ્તી ગણતરીમાં સાથ ન આપવાની અપીલ કરવામાં આવી છે. આ વિરોધ કરતા બેનર્સ પણ કોંગ્રેસના કોર્પોરેટરોએ લગાવ્યા છે. સ્પેશિયલ 3-4 વિવાદસ્પદ કલમોનો ઉમેરો થયો છે. ખાસ કરીને જે પરિવાર પાસે જશે એના ફાધરનું નામ, જન્મ સ્થળ, જન્મ તારીખ, એના મધરનું જન્મ તારીખ, જન્મ સ્થળ પૂછવામાંની જે કોલમ છે એ અમારે એની સામે વિરોધ છે. કારણ કે આ ગરીબ સ્લમ વિસ્તાર છે. આમાં દલિત, આદિવાસી, મુસ્લિમ એવા અસંખ્ય પરિવારો છે કે જે કદાચ એના પોતાના જન્મના પુરાવા આપી શકે છે પણ એના વાલી વારસાના જન્મના પુરાવા કે જન્મ સ્થળ નહીં આપી શકે છે. ને એના માટે આ સરકારે એક જ કામ કર્યું છે આજની સુધી 6 વર્ષના સમયમાં કે લોકોને લાઇનમાં કઈ રીતે લગાવવું એ એમને સારી રીતે આવડે છે. એટલે આ સમગ્ર દેશની પ્રજાને લાઇનમાં લગાવવાનો બીજો એક કારસો છે. અને એની સામે જે એક ચોક્કસ કોમને ટાર્ગેટ કરવાનો જે સરકારનો પ્રયાસ થઈ રહ્યો છે અમારે એની સામે વિરોધ છે. એટલે ગાંધી ચિંત્યા માર્ગે જ્યારે પણ સર્વે કરવા આવશે જે ટીમ, અમે એનો કોઈ ચોક્કસ સવિનય કાનૂન ભંગ કરીને વિરોધ કરશું. અને લોકોને અપીલ કરી છે કે તમે કોઈ લોકો સાથે કોઈ અધિકાર સાથે માથાકૂટ ના કરતા, હું અહીંનો જનતાનો પ્રતિનિધિ છું, કોર્પોરેટર છું, તમે મને બોલાવશો, હું અધિકારી સાથે વાત કરીશ. એના માટે પોસ્ટર સ્ટીકર ચોંટાડવામાં આવ્યા છે. અમે લોકો સ્ટીકર પેલા સરકારના કાલા કાનૂનના વિરોધમાં લગાવેલા છે. એ લોકોએ સીએ, એનપીઆર, એનઆરસી જેવા કાલા કાયદાઓ પાસ કરેલા છે. તો લોકો આ ઇસ્લામ વિસ્તાર છે, લોકોને એટલી બધી માહિતી નહીં કે ડોક્યુમેન્ટ કેવી રીતના બતાવવાના, કેટલા બતાવવાના, અને કયા લોકોના પાસે એટલા બધા ડોક્યુમેન્ટ પણ નહીં. કારણ કે અહીંયા ઇસ્લામ વિસ્તાર હોવા છતાં પાણી એટલું બધું ભરાઈ જાય છે કે લોકોના પાસે આવનારા દિવસના પણ વોટિંગ કાર્ડ નહીં મળે. તો આટલા બધા ડોક્યુમેન્ટ એ લોકો ક્યાં